तो गाइस यार घણા લોકોને એ જ નથી ખબર હોતી કે યુટ્યુબમાં વિડીયો અપલોડ કઈ રીતે કરવો, મતલબ કે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાની સાચી રીત શું છે, કઈ રીતે વિડીયો અપલોડ કરવાનો હોય છે એ જ નથી ખબર હોતી યાર. પછી તમે લોકો કહેશો કે મારા વિડીયોમાં વ્યૂઝ નથી આવતા કે મારો વિડીયો ક્યારેય વાયરલ નથી થતો, તો યાર ના જ થાય ને. યુટ્યુબમાં એક સાચી રીત છે વિડીયો અપલોડ કરવાની, જે હું તમને આજના વિડીયોમાં જણાવવાનો છું. એટલે કે જો તમે આજનો વિડીયો છેલ્લે સુધી જોઈ લો છો એટલે તમને યુટ્યુબમાં વિડીયો અપલોડ કરતા આવડી જશે, પ્લસ તમારા વિડીયોમાં વ્યૂઝ પણ વધી જશે અને તમારો વાયરલ જવાના પણ ચાન્સ વધી જશે. ત્યાં ગાઈસ જો તમારે પણ યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાની સાચી રીત જાણવી છે તો આજના વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. અને હા, આ ચેનલ ઉપર હું તમને યુટ્યુબ રિલેટેડ બધું જ શીખવાડવાનો છું, તો પ્લીઝ યાર ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો. એન્ડ ચાલો હવે કરીએ આજના આ વિડીયોને શરૂ. તો મિત્રો યાર યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવા માટે સિમ્પલી તમારે યુટ્યુબને ઓપન કરી લેવાનું એન્ડ ત્યાર પછી નીચે પ્લસનું આઇકન છે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા અપલોડ વિડીયોનો ઓપ્શન આવશે. તો સિમ્પલી એના ઉપર ક્લિક કરીને તમારે જે વિડીયોને અપલોડ કરવો છે એને સિલેક્ટ કરી લેવાનો. એન્ડ જેવા તમે સિલેક્ટ કરશો એટલે હવે જ તમારે જે કરવાનું છે એ કરવાનું છે, ઓકે ને. મતલબ અહીંયા તમે જોઈ શકો છો અનલિસ્ટનો ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. તમારે લોકોનો પબ્લિક છે તો હંમેશા તમારે અનલિસ્ટ જ રાખવાનું, ઓકે ને, અનલિસ્ટ ઉપર રાખવાનું. એન્ડ ત્યાર પછી નીચે જોઈ શકો છો ઓડિયન્સ, તો ઓડિયન્સમાં તમારે હંમેશા નો કરવાનું. તો તમે અહીંયા યસ કરો છો ને તો તમારો જે વિડીયો છે એ નાના નાના છોકરાને જ દેખાશે, ઓકે ને, મોટા કોઈને નહીં દેખાય. તો એટલા માટે તમારે હંમેશા આમાં પણ નો જ રાખવાનું છે. નો રાખીને ત્યાર પછી બસ કંઈ નથી કરવાનું, ઓકે ને. અહીંયા ફક્ત તમારે નો ઉપર સિલેક્ટ કરી દેવાનું. એન્ડ ત્યાર પછી હવે તમારે શું કરવાનું, નીચે જે અપલોડનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી દેવાનું, ઓકે ને. અહીંયા તમારે ટાઇટલ કે ડિસ્ક્રિપ્શન એવું કંઈ નથી લખવાનું, ફક્ત અપલોડ ઉપર ક્લિક કરી દેવાનું. એન્ડ જેવા તમે અપલોડ ઉપર ક્લિક કરશો એટલે આપણો જે વિડીયો છે અપલોડ થવાનું શરૂ થઈ જશે. એન્ડ આવું થયા પછી હવે તમારે શું કરવાનું, તમારા મોબાઈલમાં જે વાયટી સ્ટુડિયો એપ્લિકેશન છે એને તમારે ઓપન કરી લેવાનું. તો ગાઈસ જેવા તમે વાયટી સ્ટુડિયોમાં આવશો એટલે અહીંયા આપણે જે વિડીયો અત્યારે અપલોડ થઈ રહ્યો છે એ વિડીયો અહીંયા આપણને દેખાય છે, ઓકે ને. અહીંયા તમે જોઈ શકો છો ફક્ત તારીખ લખેલું છે, તો સિમ્પલી તમારે એના ઉપર ક્લિક કરી દેવાનું. અને એના ઉપર ક્લિક કરશો એટલે ઉપર પેન્સિલનો આઇકન છે, તો સિમ્પલી એના ઉપર ક્લિક કરી દેવાનું. એન્ડ હવે તમારે અહીંયા શું કરવાનું, આ જે તારીખ લખેલી છે ને જુલાઈ 23, 2022, તો ત્યાં હવે તમારે તમારું ટાઇટલ નાખવાનું છે, ઓકે ને. એટલે કે યાર અહીંયા તમારે વાયટી સ્ટુડિયોમાં આવીને ત્યાર પછી તમારા વિડીયોનું ટાઇટલ લખવાનું. અને અહીંયા મેં યાર ઓલરેડી છે બધું લખેલું છે, ઓકે ને, મતલબ નોટબુકમાં મેં લખેલું છે, આખું ડિસ્ક્રિપ્શન જ લખેલું છે થોડું ઘણું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં ઓલરેડી આ બધું લખેલું છે. તો સિમ્પલી આને હું અહીંયાથી કોપી કરી લઉં એન્ડ ત્યાર પછી જતો રહું વાયટી સ્ટુડિયોમાં અને ત્યાં ડિસ્ક્રિપ્શનમાં સૌથી પહેલાં તો પેસ્ટ કરવું. એન્ડ ત્યાર પછી આ જે ફક્ત ટાઇટલ છે ને એ ટાઇટલને અહીંયાથી કોપી કરવું અને ટાઇટલને પછી આપણે ટાઇટલમાં પેસ્ટ કરી દેવાનું, ઓકે ને. તો તમે પણ આ રીતે નોટબુકમાં તમારું ટાઇટલ લખી શકો છો, ફરીથી લખવું ના પડે, ઓકે ને. એટલે અહીંયા તમે ડાયરેક્ટ એને પેસ્ટ કરી શકો છો. પણ હા, આપણું જે ટાઇટલ હોય ને એ ફક્ત 100 અક્ષરનું જ હોવું જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો 104 અક્ષરનું થઈ ગયું છે, તો મારે આમાંથી થોડુંક રિમૂવ કરવું પડશે, ઓકે ને. તો અહીંયા હાઉ ટુની જગ્યાએ યુટ્યુબ વિડીયો વાયરલ ટ્રીક એવું કંઈક લખી નાખવું, ઓકે ને. એટલે આપણું ટાઇટલ 100 અક્ષરનું થઈ જાય અને ટાઇટલમાં કોઈ પણ પ્રકારનો ફેર પણ ના પડે. અને જે રિલેટેડ આપણે વિડીયો બનાવ્યો છે એ રિલેટેડ જ અહીંયા આપણે ટાઇટલ આપી દીધું છે, ઓકે ને. તો જે આપણે ટાઇટલમાં આપ્યું એ જ રીતે હવે અહીંયા ડિસ્ક્રિપ્શનમાં પણ થોડો ચેન્જીસ કરવો પડશે, કારણ કે ટાઇટલમાં આપણે થોડો ચેન્જીસ કર્યો છે તો ડિસ્ક્રિપ્શનમાં પણ કરવો પડશે, ઓકે ને. તો તમે પણ યાર ફક્ત 100 અક્ષરનું જ તમારું જે ટાઇટલ છે એ બનાવી શકો છો. મતલબ 100 અક્ષર યાર ઘણું બધું કહેવાય, ઓકે ને. તો અહીંયા તમે આ રીતે ટાઇટલ લખી શકો છો. એન્ડ ત્યાર પછી હવે તમારે શું કરવાનું, વાયટી સ્ટુડિયોમાં ટાઇટલ તો લખી દીધું. હવે આ પેન્સિલ ઉપર ક્લિક કરીને અહીંયા તમારે તમારું જે થંબનેલ છે તે મેં થંબનેલ બનાવ્યું છે એ થંબનેલ લગાડી દેવાનું, ઓકે ને. અહીંયા તમે જોઈ શકો છો હું ગેલેરીમાં આવ્યો એન્ડ જે થંબનેલ આપણે લગાડવાનું હતું એ લગાડી દીધું. ત્યાર પછી ડન ઉપર ક્લિક કરી દેવાનું. અહીંયા તમે જોઈ શકો છો આપણે થંબનેલ પણ એડ કરી દીધું. એન્ડ ત્યાર પછી હવે તમારે ડિસ્ક્રિપ્શનમાં બીજું પણ કાંઈ એડ કરવું હોય તો એ તમે કરી શકો છો. લાઈક અહીંયા મારે ઇન્સ્ટાગ્રામની લિંક આપવાની છે, ઓકે ને. તો અહીંયા હું મારા ઇન્સ્ટાગ્રામની લિંક પણ પેસ્ટ કરી રહ્યો છું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે તમે અહીંયા તમારા ડિસ્ક્રિપ્શનમાં તમારે જે પણ આપવાનું હોય, જેની પણ લિંક આપવાની હોય એ લિંક આપી દેવાની. એન્ડ આ ક્વેરી તો મેં તમને કાલે જ વિડીયો બનાવીને કહી દીધું છે, તો એ તમારે લખી નાખવાની. એન્ડ ત્યાર પછી અહીંયા હવે તમારે હેશટેગ આપી દેવાના, ઓકે ને. 3, 4, 5, 6 મતલબ તમારે જેટલા પણ હેશટેગ આપવા હોય ને એટલા તમે અહીંયા આપી શકો છો. અહીંયા આપણો આ વિડીયો હતો કે વાયરલ યુટ્યુબ વિડીયો કેવી રીતે કરવો, તો એના રિલેટેડ અહીંયા તમે જોઈ શકો છો હું ટેગ આપી રહ્યો છું. એન્ડ આપણી એક ચેનલનું નામ પણ હું લખી રહ્યો છું. અને હા, તમારે પણ તમારી ચેનલનું નામ એક હેશટેગ સાથે લખી નાખવાનું, ઓકે ને. એટલે તમારી એક અલગ ઓળખાણ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે તમારે અહીંયા ટેગ આપી દેવાના. તમે તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ટેગ આપી શકો છો. લાઈક તમે ગમે તેટલા ટેગ આપી શકો છો, ઓકે ને. તમારી કેટેગરીમાં તમારાથી જે કોઈ મોટો યુટ્યુબર હોય એનું પણ નામ તમે અહીંયા લખી શકો છો. મતલબ એનો જે વાયરલ ટેગ છે એ પણ તમે અહીંયા
યુઝ કરી શકો છો। એક્ઝામ્પલ તરીકે અહીંયા તમે જોઈ શકો છો મેં મનોજ દે લખ્યું છે, ઓકે ને, જે મોટો એવો યુટ્યુબર છે। તો અહીંયા આપણે આ રીતે તમે ગમે તેવા ટેગ લગાડી શકો છો। એન્ડ ટેગ લગાડ્યા પછી હવે તમારે શું કરવાનું, હવે તમારે બસ કંઈ નથી કરવાનું। અહીંયા તમારું ડિસ્ક્રિપ્શન થઈ ગયું છે રેડી। એન્ડ લાસ્ટમાં તમારે થેન્ક્સ ફોર વોચિંગ લખવું હોય તો લખી નાખજો યાર, હું તો મારા બધા વિડીયોમાં લખું છું કે થેન્ક્સ ફોર વોચિંગ। એન્ડ ત્યાર પછી હવે શું કરવાનું, તમને મોર ઓપ્શન જોવા મળશે, એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે ટેગ લગાડી શકો છો। એન્ડ આના વિશે પણ યાર મેં પાછલા વિડીયોમાં જણાવી દીધું છે, ઓકે ને, મતલબ જે વિડીયોમાં મેં તમને કીધું હતું કે યુટ્યુબ વિડીયો વાયરલ કઈ રીતે થાય છે, એ જ વિડીયોમાં મેં તમને આના વિશે પણ જણાવી દીધું હતું। તો આપણે આના વિશે આપણે વધારે વાત નહીં કરીએ। તો અહીંયા તમે આ રીતે ટેગ લગાડી શકો છો। અને હા, અહીંયા તમારે તમારા વિડીયોથી રિલેટેડ જેટલા પણ ટેગ આવતા હોય ને બધા અહીંયા લગાડી દેવાના છે, જેથી તમારો વિડીયો વાયરલ થઈ જાય। આ રીતે ટેગ લગાડ્યા પછી હવે તમારે શું કરવાનું, હવે તમારે અહીંયાથી એકવાર બેક આવવાનું એન્ડ ઉપર જે સેવ છે એના ઉપર ક્લિક કરીને અહીંયા તમારે આ બધું સેવ કરી લેવાનું। એટલે અહીંયા તમારો એટલી વારમાં તમારો જે વિડીયો છે એ અપલોડ પણ થઈ ગયો હશે। એન્ડ તમે જોઈ શકો છો આ રીતે અનલિસ્ટનો ઓપ્શન પણ આવી ગયો હશે, ઓકે ને, અહીંયા તમે જોઈ શકો છો અનલિસ્ટ। તો હવે તમારે શું કરવાનું, હવે તમારે કંઈ નથી કરવાનું, આ જે વિઝિબિલિટી છે ને એના ઉપર તમારે ક્લિક કરીને પબ્લિક કરી દેવાનું, પણ નથી કરી દેવાનું, ઓકે ને। તમારો વિડીયો અપલોડ કર્યા પછી તમારે રાહ જોવાની છે ઓછામાં ઓછી 30 મિનિટ, ઓકે ને। હું તો યાર 30 મિનિટ થાય એટલે વિડીયો અપલોડ કરી દઉં છું। લાઈક અહીંયા તમે જોઈ શકો છો 8 મિનિટ। તો તમારે શું કરવાનું, ઓછામાં ઓછી 30 મિનિટ રાહ જોવાની। એન્ડ ત્યાર પછી તમારા વિડીયોને તમારે પબ્લિક કરવાનું, એટલે તમારો વિડીયો વાયરલ જશે એન્ડ એનું રેન્ક પણ વધશે, ઓકે ને, મતલબ રેન્કમાં આવશે એન્ડ તમારો વિડીયો વાયરલ જવાના પણ ચાન્સ વધી જશે। ઓકે, સો ગાઈઝ આજના વિડીયોમાં બસ આટલું જ હતું। એન્ડ આઈ હોપ કે તમને યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાની સાચી રીત વિશે ખબર પડી ગઈ છે। એન્ડ હા, આના સિવાય પણ તમારે કોઈ બીજી જાણકારી જોઈતી હોય, મતલબ આના પછી તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોવો છે એ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો। અને ચાલો આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ।